સમૂહમાં તત્વોની ઇલેક્ટ્રોનીય રચના, સમૂહની અંદર તત્વોની ઇલેક્ટ્રોનીય રચના. તો ભાઈ સમૂહ કોને કહેવાના છે એ વસ્તુ પહેલા આપણને યાદ હોવી જોઈએ. સમૂહ કોને કહેશો? તો કે એનો જવાબ આપું છું આનો. સમૂહ એટલે શું? આધુનિક આવર્ત કોષ્ટકમાં આવેલા ઉર્ધ્વલંબ સ્તંભને સમૂહ અથવા રાસાયણિક પરિવાર કહે છે, અથવા તેનું નામ છે રાસાયણિક પરિવાર. ફરી કહું છું, આધુનિક આવર્ત કોષ્ટકની અંદર જે ઉર્ધ્વલંબ સ્તંભ આવેલા છે એને આપણે સમૂહ કહીએ છીએ, અથવા એનું બીજું નામ છે રાસાયણિક પરિવાર. તો આધુનિક આવર્ત કોષ્ટકની અંદર સમૂહોની સંખ્યા, તો કે આધુનિક આવર્ત કોષ્ટકની અંદર સમૂહોની સંખ્યા છે તો કે 18. આધુનિક આવર્ત કોષ્ટકની અંદર સમૂહોની સંખ્યા છે 18. અને આવર્ત કેટલા હતા જે આપણે જોઈ ગયા? કેટલા? તો કે 7. એની અંદર આપણે બે સમૂહનો આપણે વિચાર કરી રહ્યા છીએ. તો એ બે સમૂહને આપણે તો કે લખીએ. તો કે સમૂહ નંબર 1, સમૂહ નંબર 1 નું પ્રથમ તત્વ છે લિથિયમ નો પરમાણુ ક્રમાંક 3. બીજું તત્વ છે તો કે સોડિયમ નો પરમાણુ ક્રમાંક 11. ત્રીજું તત્વ છે તો કે પોટેશિયમ 19. પોટેશિયમ પછી આવે છે રૂબિડિયમ છે. રૂબિડિયમ નો પરમાણુ ક્રમાંક છે 37. પછી રૂબિડિયમ પછી આવે છે સીઝિયમ. સીઝિયમ નો પરમાણુ ક્રમાંક છે 55. અને સીઝિયમ પછી આવે છે છેલ્લું તત્વ તો કે ફ્રાન્સિયમ, જેનો પરમાણુ ક્રમાંક છે 87. બરાબર. તો હવે તમે જુઓ, આ બી મેં તત્વો લખ્યા છે ને, થોડા ત્રાહા વયા ગયા, સીધા કરી નાખીએ. લિથિયમ નો પરમાણુ ક્રમાંક 3, સોડિયમ નો પરમાણુ ક્રમાંક 11, પોટેશિયમ નો પરમાણુ ક્રમાંક 19, પછી રૂબિડિયમ નો પરમાણુ ક્રમાંક 37, સીઝિયમ નો પરમાણુ ક્રમાંક 55 અને આવશે ફ્રાન્સિયમ નો પરમાણુ ક્રમાંક 87. બરાબર. તો આ સમૂહ 1 ના તત્વો છે. અને આ સમૂહ 1 ના તત્વો આવર્ત નંબર 2 થી ચાલુ થાય છે. આવર્ત નંબર 2, 3, 4, 5, 6 અને 7. જોયું? કેટલા આવર્ત થયા? 7. તો અમુક ને પ્રશ્ન થશે કે સર તમે આ કઈ રીતે લખ્યા? મેં કાંઈ નથી કર્યું કે ભાઈ સમૂહ 1 જે છે એ આવર્તના પ્રથમ તત્વ દ્વારા બનેલો છે. તો આવર્તના જે પ્રથમ તત્વો હતા ને એને મેં જ લખ્યા છે, બીજું કાંઈ નવીન કરેલું નથી. આવર્તના જે પ્રથમ તત્વો છે એ સમૂહ 1 ની અંદર આવેલા છે, એટલે મેં સમૂહ 1 ની અંદર તત્વોને લખવા માટે શું કર્યું? માત્ર આવર્ત નંબર જે હોય એના પ્રથમ તત્વો, આવર્ત નંબર 2 નું પ્રથમ તત્વ લિથિયમ હતું, યાદ કરજો. 3 ની અંદર સોડિયમ હતું, 4 ની અંદર પોટેશિયમ હતું, 5 ની અંદર રૂબિડિયમ હતું, 6 ની અંદર સીઝિયમ હતું, અને આ અત્યારે હમણાં છેલ્લે જોઈ ગયા 87 માં કોણ હતું? ફ્રાન્સિયમ. યાદ આવ્યું? હવે એની ઇલેક્ટ્રોન રચના લખવાની છે. ઇલેક્ટ્રોન રચના લખવામાં આપણને કઈ પ્રોબ્લેમ ન થાય, કારણ કે હમણાં જે ઇલેક્ટ્રોન રચના જોઈ ગયા છીએ નિષ્ક્રિય વાયુ વાળી, તો આપણે લખશું હિલિયમ
1s2 તો 2s1. સોડિયમ અને ઇલેક્ટ્રોન રચના નિયોન તો કે 3s1. પોટેશિયમ તો કે આર્ગોન તો કે 4s1. રૂબિડિયમ 36 માં ક્રિપ્ટોન તો કે 5s1. પછી ક્રિપ્ટોન પછી કોણ આવે? ઝેનોન 54 માં ઝેનોન 6s1. અને ફ્રાન્સિયમ 86 માં કોણ? તો કે રેડોન 7s1. જો આ ઇલેક્ટ્રોન રચના હમણાં આપણે આ વર્ષની અંદર દરેક પ્રથમ તત્વની લખી છે ને એ જ લખેલી છે, બીજું મેં કાંઈ નથી લખ્યું. બરાબર. લિથિયમની ઇલેક્ટ્રોન રચના હિલિયમ 2s1, સોડિયમની ઇલેક્ટ્રોન રચના નિયોન 3s1, પોટેશિયમની ઇલેક્ટ્રોન રચના આર્ગોન 4s1, રૂબિડિયમની ઇલેક્ટ્રોન રચના ક્રિપ્ટોન 5s1, સિલિઝિયમની ઇલેક્ટ્રોન રચના ઝેનોન 6s1 અને ફ્રાન્સિયમની ઇલેક્ટ્રોન રચના રેડોન 7s1 આપણે હમણાં જોઈ ગયા. હવે આ દરેક તત્વોની જે બાહ્યતમ ઇલેક્ટ્રોન રચના છે આ જોવો જી, અંડરલાઈન કરતો લ્યો. આ દરેક તત્વની જે બાહ્યતમ, આને કહીશું બાહ્યતમ કક્ષા અથવા એમને બીજું નામ કહેવામાં આવે છે સંયોજકતા કક્ષા. સંયોજકતા કક્ષા કહેવાય. તત્વની જે છેલ્લી ઓર્બિટલ હોય ને એનું નામ છે બાહ્યતમ કક્ષા અથવા સંયોજકતા કક્ષા. તો એની અંદર જુઓ કે દરેકની બાહ્યતમ કક્ષા જે છે તેની અંદર કઈ કક્ષક છે? એસ જ છે. જુઓ જી, દરેકમાં એસ દેખાય છે. દરેકની અંદર એસ આવે, એસ કક્ષક છે. અને દરેક એસ કક્ષકની અંદર કેટલા ઇલેક્ટ્રોન આવેલા છે? તો કે દરેક એસ કક્ષકની અંદર આપણે જોઈ શકો એક ઇલેક્ટ્રોન આવે. એટલે કે બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના અથવા સંયુક્ત કક્ષાની ઇલેક્ટ્રોન રચના આપણને કેવી જોવા મળી? તો કે સમાન. દરેક તત્વો માટે સમાન જોવા મળે છે. દરેક તત્વો માટે સમાન જોવા મળે છે. એટલે આની આપણે સામાન્ય ઇલેક્ટ્રોન રચના લખી શકીએ. આની સામાન્ય ઇલેક્ટ્રોન રચના થાય, સામાન્ય ઇલેક્ટ્રોનીય રચના, તો કે આપણે એનું કહી શકીએ તો કે સામાન્ય ઇલેક્ટ્રોન રચના. તો આગળ આંકડો છે એ કોનો છે? તો કે મુખ્ય ક્વોન્ટમ આંકડો એટલે ns1. રેડી? ns1 બરાબર છે. અથવા આમ લખી શકો નિષ્ક્રિય વાયુ ns1. નિષ્ક્રિય વાયુ કોણ છે? તો કે બધા ઊંડા વાયુ. નિષ્ક્રિય વાયુ બદલાય છે એટલે મેં નિષ્ક્રિય વાયુ લખ્યું અને પછી હું લખ્યું ns1. બરાબર. હવે મોસ્લે એમ કે છે, અગાઉ આપણે કહી ગયા હતા કે જે તત્વોની ઇલેક્ટ્રોન રચના, જે તત્વોની તમને ઇલેક્ટ્રોન રચના તમને સમાન જોવા મળે છે, જે તત્વની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના તમને સમાન જોવા મળે છે, તે તત્વોના રાસાયણિક ગુણધર્મો કેવા હોય? તો કે સમાન જ હોય. અને જે તત્વોની ઇલેક્ટ્રોન રચના બાહ્યતમ કક્ષાની સમાન મળતી હોય તેને એક સમૂહમાં ગોઠવવાના. એટલે કે ઉર્ધ્વલંબ સ્તંભમાં એની ગોઠવણી કરવાની છે. અને ઉર્ધ્વલંબ સ્તંભની અંદર જ્યારે એની ગોઠવણી કરશો ત્યારે તમને એની બાહ્યતમ કક્ષાની તો કે ઇલેક્ટ્રોન રચના તમને સમાન જોવા મળશે. અને સમાન ઇલેક્ટ્રોન રચના ધરાવતા તત્વોના તો કે રાસાયણિક અને ભૌતિક ગુણધર્મો સમાન જ હોય. બરાબર. તો એની અંદર કહેવાનું સમાન ઇલેક્ટ્રોન રચના ધરાવતા. ચલો ભાઈ, આપણને બહુ ઉપયોગ થઈ ગયો. આમાં જો સમાન ઇલેક્ટ્રોનીય રચના ધરાવતા દરેક તત્વના રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે. રાસાયણિક અને ભૌતિક પણ તમે લખી શકો છો. બરાબર. સમાન ઇલેક્ટ્રોન રચના ધરાવતા દરેક તત્વના રાસાયણિક અને ભૌતિક ગુણધર્મો સમાન જ હોય છે.
તેવું કોણે કીધું હતું? તો કે ભાઈ મોસ્લેએ કીધું હતું, હેનરી મોસલ. હેનરી મોસલે દ્વારા આ વાક્ય કહેવામાં આવ્યું છે. અને તમે જુઓ, અને એને શું કીધું હતું કે પરમાણુ ક્રમાંકના ચડતા ક્રમમાં જો તત્વોની ગોઠવણી કરીએ ને તો ચોક્કસ અંતરાલે સમાન ગુણધર્મો ધરાવતા તો કે તત્વોનું પુનરાવર્તન થાય છે. તો એ આપણે ચેક કરી લઈએ હેનરી કીધું બરાબર છે કે નહીં. એ ચેક કરવા માટે જો આપણે આ બેનો પરમાણુ ક્રમાંક લેવાનો, દેખાય છે 11 - 3 તો કેટલા વધે? 8. હું આના અલગ પેનથી બતાવીએ, બ્લુ પેનથી. ભરેજો. હવે ચોક્કસ અંતરાલ રિપીટ થાય છે કે નહીં આપણે ચેક કરી લઈએ. 11 - 3 તો કે 8. પછી આ બે 19 - 11 તો કે 8. પછી 37 - 19 તો કે 37 - 19 તો કે 18. અને 55 - 37 તો કે 18. પછી 87 - 55 તો કે 5 માંથી 7 માંથી 2 2 વધે 32. બરાબર. તો તમે જોઈ શકો છો કે આવર્તની અંદર જે તત્વો મળતા હતા એના ગેપ પ્રમાણે તત્વોની ઇલેક્ટ્રોન રચના પૂરી થાય છે. આવર્ત નંબર 2 તો કે 8 તત્વો ધરાવે છે. આવર્ત નંબર 3 8 તત્વો ધરાવે છે. 4 છે 18, 5 છે પણ 18 અને 6 જે છે તો કે 32 તત્વો ધરાવે છે. અને 7મો પણ 32 તત્વો ધરાવે છે, પણ અત્યારે એ અધૂરો છે. તો તમે જોઈ શકો છો કે આવર્તની અંદર જે તત્વોની જે સંખ્યા મળતી હતી તેની તત્વોની સંખ્યાનો એમની વચ્ચે ગેપ આવેલો છે. એટલે કે ગેપ કેવો છે? ચોક્કસ 8 8 18 18 32. આમ તો ખરેખર 2 થી ચાલુ કરવાનો. 2 8 8 18 18 32. 2 8 8 18 18 32. અને આ ઇન્ટરવલ જે છે કેવો છે? ચોક્કસ છે. આટલા ઇન્ટરવલે તો ફરીથી સમાન ઇલેક્ટ્રોન રચના ધરાવતા તત્વોનું આપણને પુનરાવર્તન થતું જોવા મળે છે. એટલે કે હેનરી મોસેલનો જે આધુનિક આવર્ત નિયમ જે છે તે સમૂહ માટે એટલે કે સાચો સાબિત થયો જોવા મળે. કે ભાઈ લિથિયમ જેવી ઇલેક્ટ્રોન રચના છે એ ચોક્કસ અંતર પછી પાછી રિપીટ થાય, પણ કેટલા? તો કે 8 તત્વો પછી પાછી રિપીટ થાય. સોડિયમ જેવી ઇલેક્ટ્રોન રચના છે એ પછી 8 તત્વો માટે પાછી રિપીટ પોટેશિયમમાં થશે. પોટેશિયમ જેવી ઇલેક્ટ્રોન રચના જે છે એ 18 તત્વો પછી રૂબિડિયમમાં રિપીટ થશે. રૂબિડિયમ જેવી ઇલેક્ટ્રોન રચના છે તે 18 તત્વો પછી સીઝિયમમાં રિપીટ થશે. અને સીઝિયમ જેવી ઇલેક્ટ્રોન રચના તે 32 તત્વો પછી ફ્રાન્સિયમમાં રિપીટ થતી જોવા મળે છે. એટલે હેનરીનો આવર્ત નિયમ એકમ સાચો છે કે તત્વના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો પરમાણુ ક્રમાંક ઉપર આધારિત છે. એટલે કે પરમાણુ ક્રમાંકના આવર્તનીય વિધેય અથવા આવર્તનીય એકમ છે. તે આ ગેપ ઉપરથી આપણને ખબર પડી. જો બધામાં ગેપ ચોક્કસ મેળવો. સમૂહ 1 નું બીજું નામ તો કે ભાઈ આલ્કલી તત્વો કહેવામાં આવ્યું છે. સમૂહ 1 નું બીજું નામ છે આલ્કલી તત્વો. બરાબર છે. હવે આ જે વસ્તુ આપણે સમૂહ નંબર 2 માં જોઈ લઈએ. ચલો, સમૂહ નંબર 2 જેનું બીજું નામ છે આલ્કલાઇન અર્થ ધાતુ તત્વો. એનું બીજું નામ છે આલ્કલાઇન અર્થ ધાતુ તત્વો. શું કામ? તો કે ભાઈ પૃથ્વીના પોપડામાંથી મળી આવ્યા છે. બરાબર. હવે એના તત્વોના નામ તો કે ભાઈ અહીં લખીએ છીએ બેરિલિયમ. લિથિયમ પછી બેરિલિયમ આવર્તમાં લખો છો. બેરિલિયમ. બીજું જો દરેક આવર્તના બીજા તત્વો હું લખું છું. દરેક આવર્તના બીજા. બરાબર. પ્રથમ તત્વો તો તમારા સમૂહ 1 માં થયો. બીજા ક્રમે જે આવતા એ લખું છું. બેરિલિયમ પછી આવશે મેગ્નેશિયમ 12. મેગ્નેશિયમ પછી આવે છે કેલ્શિયમ 20. મેગ્નેશિયમ પછી આવે છે કેલ્શિયમ 20. પછી આવે છે સ્ટોન્શિયમ જેનો પરમાણુ ક્રમાંક છે
38, સ્ટ્રોન્શિયમ પછી આવે છે તો કે બેરિયમ, જેનો પરમાણુ ક્રમાંક છે 56, અને બેરિયમ પછી આવે છે હમણાં જોઈ ગયા છેલ્લે રેડિયમ, જેનો પરમાણુ ક્રમાંક છે 88. અમુક ને થાય કે સાહેબ કેમ લખ્યું? કાંઈ નથી કર્યું. સમૂહ 1 ની અંદર જે તત્વના પરમાણુ ક્રમાંક હતા ને એની અંદર એક પ્લસ કર્યો. 3 + 1 4 બેરિલિયમ, 11 + 1 12 બેરિયમ મેગ્નેશિયમ, 19 + 1 20 કેલ્શિયમ, 37 + 1 38 સ્ટ્રોન્શિયમ, 55 + 1 56 બેરિયમ, 87 + 1 88 તો કે રેડિયમ. હવે એની ઇલેક્ટ્રોન રચના લખવા જવાની. તેની ઇલેક્ટ્રોન રચના આપણે નિષ્ક્રિય વાયુ પ્રમાણે લખી દેવાની. કઈ તો કે હિલિયમ 2s2 અને 2s1, કારણ કે એક જ ઇલેક્ટ્રોન વધે છે. આની અંદર કેટલા ઇલેક્ટ્રોન વધે? 2. આની અંદર લખવા જઈએ તો કે નિયોન 3s2, આની ઇલેક્ટ્રોન રચના લખવા જઈએ તો આર્ગોન 4s2, આની ઇલેક્ટ્રોન રચના લખવા જઈએ તો ક્રિપ્ટોન 5s2 જોવા મળી. આની ઇલેક્ટ્રોન રચના લખવા જઈએ તો ઝેનોન 6s2 જોવા મળે છે. આની ઇલેક્ટ્રોન લખવા જઈએ તો રેડોન 7s2 આપણને જોવા મળે છે. બરાબર છે. આ દરેક તત્વની ઇલેક્ટ્રોન રચના જે છે એની બાહ્યતમ કક્ષાની જે ઇલેક્ટ્રોન રચના છે તે જુઓ. કેવી છે? સરખી. એટલે આ બધા તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોનીય રચના તો કે આપણને જોવા મળી કઈ તો કે નિષ્ક્રિય વાયુ ઇન્ટુ NS2. નીચે નથી લખવાનું, અહીં જગ્યા નહોતી એટલે મેં નીચે લખ્યું છે નિષ્ક્રિય વાયુ. આમાં કેમ લખ્યું છે નિષ્ક્રિય વાયુ NS1? એવી રીતે જ લખવાનું છે નિષ્ક્રિય વાયુ ઇન્ટુ NS2. કારણ કે દરેક તત્વની અંદર આ ઇલેક્ટ્રોન રચના આપણને સમાન જોવા મળી છે. હવે આની અંદર પણ ગેપ નક્કી કરી લઈએ તો ભાઈ બેરિલિયમ જે છે ને આવર્ત નંબર 2 થી ચાલુ થાય છે. બેરિલિયમ જે છે આવર્ત નંબર 2 થી ચાલુ થાય. 2, 3, 4, 5, 6 અને 7. હવે એની અંદર ઇલેક્ટ્રોનનો ડિફરન્સ છે આપણે ચેક કરી લઈએ. એની અંદર ઇલેક્ટ્રોનનો જે ડિફરન્સ આપણને જોવા મળે છે તેને જોઈ લઈએ. આ બે વચ્ચે 12 - 4 કેટલા વધે? 8. આ વચ્ચે 20 - 12 તો પણ કેટલા વધે? 8. 38 - 20 18. 56 - 38 તો કેટલા? 18. 88 - 56 તો કેટલા? 32. તો તમે જુઓ કે સમૂહ નંબર 2 ની અંદર પણ ચોક્કસ અંતરાલે સમાન ઇલેક્ટ્રોન રચના ધરાવતા તત્વોનું તો કે સમૂહોની અંદર પુનરાવર્તન થયેલું છે. અને એના કારણે આ તત્વોના તો કે ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો સમાન ઇલેક્ટ્રોન રચના ધરાવતા હોવાથી કેવા હોય તો કે આપણને સમાન જોવા મળશે. સમાન ઇલેક્ટ્રોન રચના ધરાવતા તત્વોના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો કેવા હોય તો કે સમાન જ હોય. બરાબર. એટલે કે તમે આ રીતે એને સમજાવી શકો છો કે ભાઈ સમૂહમાં જોવા જાવ તો દરેક તત્વોની ઇલેક્ટ્રોન રચના આપણને સમાન જોવા મળે છે. પણ એ જ વસ્તુ જયારે આપણે આવર્તમાં જોવા ગયા ને તો આવર્તની અંદર ઇલેક્ટ્રોન રચના સમાન નહોતી. એમાં પેલા S આવતી હતી, પછી P આવતી હતી, પછી D આવતી હતી, પછી કોણ આવતી હતી? F આવતી હતી. એટલે આવર્તની અંદર તત્વોની ઇલેક્ટ્રોન રચનાની અંદર વેરિએશન જોવા મળે. પણ સમૂહમાં જોવા જાઓ તો સમૂહની અંદર તો કે તત્વોની ઇલેક્ટ્રોન રચના જે છે બાહ્યતમ કક્ષાની જે તત્વોની ઇલેક્ટ્રોન રચના છે તે આપણને સમાન જ થયેલી જોવા મળશે. તો આજના લેક્ચરમાં આપણે આટલું રાખીએ છીએ, જેની અંદર આપણે સમૂહ અને આવર્તની અંદર તત્વોની ઇલેક્ટ્રોનીય રચના આપણે સમજ્યા.
આજનું હોમવર્ક છે આના પરથી સમૂહ નંબર 13 અને સમૂહ નંબર 14, સમૂહ નંબર 13 જે તમે આધુનિક આવર્ત કોષ્ટકમાં આપેલું છે, સમૂહ નંબર 14 પણ આધુનિક આવર્ત કોષ્ટકની અંદર આપેલું છે. તેને તમારે આવી રીતે સમજાવવાનું છે. સમૂહ નંબર 13 ના તત્વો કેટલામાં આવર્તથી ચાલુ થાય છે અને કયા આવર્તે પૂરા થાય છે તે, પછી બે તત્વોના પરમાણુ ક્રમાંક વચ્ચે ડિફરન્સ કેટલો જોવા મળ્યો એ પણ લખવાનો છે. પણ કોના કોના માટે લખવાનો છે આજના હોમવર્કમાં? સમૂહ નંબર 13 અને સમૂહ નંબર 4 માટે આ હોમવર્ક કરવાનું છે. તો આજે આપણે આટલું જ રાખીએ છીએ. પછી આવનારા લેક્ચર નંબર ની અંદર આપણે તો કે એસ પી ડી અને એફ કક્ષા દ્વારા, એસ પી ડી અને એફ કક્ષા દ્વારા તો કે આવર્ત આધુનિક આવર્ત કોષ્ટકને આપણે જે 4 ભાગમાં વહેંચેલું છે તેના આપણે સવિસ્તાર સમજવાના છીએ. તો ત્યાં સુધી દરેક વિદ્યાર્થીને થેન્ક યુ. The long form of periodic table is the most widely used modern periodic table. It arranges all the known elements into 7 periods and 18 groups based on their electronic configuration. Why use electronic configuration to decide arrangement of the elements? To find the answer to this question, let's first review what electronic configuration means. The term electronic configuration refers to the distribution of electrons in the shells and orbitals of an atom. The principal quantum number of a shell, n, defines the energy level of an electron and gives its distance from the nucleus. Shell is further divided into subshells. These are S, P, D and F. The electronic configuration of an atom defines its physical and chemical properties. For example, as we go from left to right in a period, the atomic size keeps on decreasing. This happens because as the atomic number increases, more electrons get added to the same principal energy level. Due to the same effective distance of electrons from a more positive nucleus due to additional protons, electrons get more strongly attracted to the nucleus, thereby decreasing the atomic size. However, the principal quantum number increases as we go down a group, as the outer shells are more shielded from the nuclear attraction due to additional layer of electrons, and distance from the nucleus as compared to the previous level. This results in increasing atomic size with increase in atomic number. The chemical properties of elements depend on their electronic configuration for the same reason. The elements with higher principal quantum number more readily take part in chemical reactions due to weakly bound outer electron. The chemical reactivity, however, decreases with increase in atomic number for the set of elements having the same principal quantum number. Likewise, the other physical and chemical properties of elements, such as density, boiling and melting points, ionization energy, electron gain enthalpy, and electronegativity, also depend on their electronic configuration. These physical and chemical properties repeat periodically for elements having the same electronic configuration in their outermost shell, a trend that can be seen across the elements belonging to the same group in the long form of periodic table.
The long form of periodic table arranges elements with the same principal quantum number n across a period, such that their electronic configuration changes only at the outermost shell. The number of elements in the period, therefore, depends on the maximum number of electrons that principal energy level or shell can accommodate. For example, the first period corresponds to the filling of electrons in the first energy shell or K shell, where n equals 1. Since this energy shell has only one orbital, 1s, it can accept a maximum of 2 electrons. Therefore, the first period has only 2 elements, hydrogen 1s1 and helium 1s2. The second period corresponds to the filling of electrons in the second energy or L shell, where n equals 2. It has a total of 4 orbitals, 1 2s and 3 2p, that can collectively accommodate 8 electrons. The second period starts with lithium with atomic number 3 and electronic configuration 1s2 2s1, ends with neon with atomic number 10. Neon has completely filled p shell and electronic configuration of 1s2 2s2 2p6. The third period corresponds to the filling of electrons in the third energy shell or M shell, where n equals 3. Although the shell has 9 orbitals, 1 3s, 3 3p and 5 3d orbitals, filling electrons in 3d orbitals is not energetically favorable as per Aufbau principle. You will learn more about this principle in the next module. Therefore, only 4 orbitals are available for filling electrons, which allow a maximum of 8 electrons in the outermost shell. As a result, there are 8 elements in the third period, starting from sodium, whose electronic configuration is 3s1, and ending with argon, whose electronic configuration is 3s2 3p6. The fourth period corresponds to the partial filling of electrons in the fourth energy level, where n equals 4. This is because, for this period, filling the 3d orbitals after the 4s orbitals and before the 4p orbitals becomes energetically favorable in accordance with the Aufbau principle. Therefore, this period contains 3d transition series of elements placed after potassium and calcium in the fourth period. The first element in the 3d series, scandium, has an electronic configuration 3d1 4s2. The last element in this series is zinc, having an electronic configuration 3d10 4s2, wherein the 3d orbital is completely filled. The fourth period ends with the element krypton with atomic number 36 and completely filled 4p orbitals. The fifth period corresponds to the filling of electrons in the fifth energy shell, where n equals 5. This period contains 4d transition element series, which starts with yttrium, that has an atomic number 39, and ends with cadmium with atomic number 48. The first element in the 4d series,
Yttrium has an electronic configuration 4d15s2. The last element in this series is cadmium, having an electronic configuration 4d10-5s2, wherein the 4d orbital is completely filled. In the fifth period, electrons enter into the 5s, 4d and 5p orbitals successively. The fifth period ends with xenon with atomic number 54 and completely filled 5p orbitals. The sixth period corresponds to the filling of electrons in the sixth energy shell, where n equals 6. It contains a total of 32 elements and follows the orbital sequence of 6s, 4f, 5d and 6p. This period contains the 4f inner transition series of elements after cesium and barium, also called the lanthanoid series. The lanthanoid series starts at cerium and ends at lutetium. The seventh period consists of most of the man-made radioactive elements that have 7s, 5f, 6d and 7p orbitals filled. This period also contains 32 elements, including the 5f inner transition series called the actinoid series. The actinoid series starts at thorium and ends at lawrencium. It may be interesting to note that the number of elements in each period is twice the number of atomic orbitals available in the energy level that is being filled. For example, in the first period, only one atomic orbital is filled, hence the number of elements is 2. In the second and third periods, 4 atomic orbitals can be filled, therefore the number of elements is 8. In the fourth and fifth periods, 9 orbitals can be filled, hence the number of elements is 18. And in the sixth and seventh periods, 16 orbitals can be filled, and hence the number of elements is 32. The classification of elements across periods results in vertical columns of elements that have similar outer electronic configuration, same number of valence electrons, and therefore similar properties. In other words, they belong to the same family or group. For example, all the elements in group 1 of the periodic table have ns1 valence shell electronic configuration. Due to the presence of same number of valence electrons, all elements of this group are alkali metals that show similar properties. The only group that could have distorted this characteristic of all elements in a group having similar properties is group 3, that contains the lanthanoid and actinoid series of elements in periods 6 and 7. To avoid this discrepancy and to maintain the structure of the periodic table, these series are placed separately below the periodic table, thereby preserving the principle of classification. Thus, the long form of periodic table is in perfect accordance with the modern periodic law, keeping electronic configuration, which in turn depends on atomic number, as the basis of classifying elements.